गुड आफ्टरनून विद्यार्थी मित्रों, वेलकम टू एलपीएस ग्रुप ऑफ एजुकेशन। विद्यार्थी मित्रों, आज आपने धोरण 6 में चैप्टर नंबर 13 में चैप्टर नंबर 12 में साहित्य 12.1 में प्रश्न नंबर 4 विषय पर करवाने छे। तो जो प्रश्न नंबर 4 में आपने आपका बताओ छे कि हमीद ने अख्तर अनुक्रम 1 कलाक में 9 किलोमीटर और 12 किलोमीटर अंतर कापे छे। तो हमीद की झड़प और अख्तर की झड़प नो गुणोत्तर शोधो। અનુક્રમે કહ્યું છે કે અનિલની પહેલા આપેલું છે હમી, તો પછી અનિલની પહેલા આપેલું છે 9 કિલોમીટર। 9 કિલોમીટર એક કલાકમાં કેટલું અંતર કાપે છે? 9 કિલોમીટર। જ્યારે અખ્તર છે તે પણ બંને એક જ કલાકમાં કાપેલું અંતર છે, એટલે અખ્તર છે તે પણ કેટલું કાપે છે? 12 કિલોમીટર। તો આપણે બંનેની ઝડપનો ગુણોત્તર મેળવવાનો છે। વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો ઝડપ એટલે શું? અંતરના છેદમાં સમય। અંતરના છેદમાં સમય। તો જો અંતર પણ આપણને આપેલું છે અને સમય પણ આપેલો છે। અંતર કેટલું આપેલું છે? 9 કિલોમીટર, અને સમય બંને માટે છે 1 કલાક। સમય કેટલો છે બંને માટે? 1 કલાક। ચાલો તો જોઈએ હમીદની ઝડપ। હમીદની ઝડપ 9 ના છેદમાં 1 એટલે કેટલા જવાબ છે? 9 કિલોમીટર પ્રતિ કલાક। ઝડપ આપણને જોવા મળે છે કિલોમીટર પ્રતિ કલાક। તેવી જ રીતે અખ્તરની ઝડપ જોઈએ। અખ્તરની ઝડપ કેટલી છે? 12 કિલોમીટર। કેટલા કલાકમાં? 1 કલાકમાં। તો એની ઝડપ થશે 12 કિલોમીટર પ્રતિ કલાક। તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આપણને ઝડપ મળી ગઈ, પરંતુ આપણને કોનો કોનો ગુણોત્તર કહ્યો છે? હમીદની ઝડપ અને અખ્તરની ઝડપનો ગુણોત્તર। તો ગુણોત્તર કયો છે? તો અહીંયા હું બંનેની ઝડપનો ગુણોત્તર મેળવી લઉં। ચલો, હમીદની ઝડપ છે 9, જ્યારે અખ્તરની ઝડપ છે 12। 3 કેરી 9 અને 3 ચોક 12। 3 કેન્સલ, કેટલા બધા મારી પાસે? 3 છેદમાં 4, એટલે ગુણોત્તરમાં લખાશે તમને 3/4। કેટલો થશે તેનો આન્સર? 3/4। ત્યાર પછી જોઈએ છીએ પ્રશ્ન નંબર 5। પ્રશ્ન નંબર 5માં આપણને કહ્યું છે નીચેના ખાના પૂર્ણ કરો। જો સૌપ્રથમ આપણને આપ્યું છે 15/18, તેના બરાબરમાં અહીંયા બોક્સ છે અને છેદમાં 6, ફરીથી બરાબરમાં 10, છેદમાં બોક્સ છે, બરાબર કરી અંશમાં બોક્સ અને છેદમાં 30। તો વિદ્યાર્થી મિત્રો, 15/18, જ્યારે છેદમાં 6 છે તો મારે 18માંથી 6 લાવવા માટે કેટલા વડે ભાગવો પડે? 3 વડે। તો 18 ને મારે 3 વડે ભાગવો પડે। હવે હું નીચે 3 વડે ભાગું તો ઉપર પણ 3 વડે। ચલો, 15/3 કરતો કેટલા મળશે? 5, અને નીચે 6 મળી ગયા આન્સર, કેટલા આવશે? 5। ઉપર મારે 15 છે એમાં મારે 10 લાવવા છે, 15/3 મારે કેટલા લાવવા છે? 10 લાવવા છે। તો 18માંથી મને કેટલા મળે? તો જો કેટલાને ભાગ પાડો? 5 કેરી 15 થાય અને 6 કેરી 18 થાય, 3 પણ મળી જશે। 10 લાવવા છે તો ઉપર 2 વડે ગુણવું પડે, ઉપર 2 વડે ગુણવું તો નીચે પણ 2 વડે, 5 તો 10 અને 6 તો 12, બોક્સમાં મળશે મને 12। ત્યાર પછી છે 30, છેદમાં મારે લાવવાના છે 30। તો સૌપ્રથમ હું આવી છે તો ભાગ પાડી દઈશ, 3/3 કેન્સલ થઈ જશે, હવે 6 ને કેટલા વડે ગુણું તો મને 30 મળે? 5 વડે, 6/5 30। હવે 6 ને હું 5 વડે ગુણું તો મને 30 મળે, તો નીચે 5 વડે ગુણ્યા પછી ઉપર પણ 5 વડે ગુણવું પડે, તો 55/25, તો અહીંયા બોક્સમાં મને જોવા મળશે 25। વિદ્યાર્થી મિત્રો, એકદમ ઈઝી છે, એકવાર જોશો ત્યાં તમને આવડી જાય એમ છે। ત્યાર પછી જોઈએ છીએ પ્રશ્ન નંબર 6। પ્રશ્ન નંબર 6 માં આપણને કહ્યું છે નીચેનાનો ગુણોત્તર મેળવો। ગુણોત્તર મેળવવા માટે સૌપ્રથમ આપણે બંનેના એકમ એક સરખા હોવા જોઈએ। ચલો, તેમાં પહેલો પ્રશ્ન છે 81 અને 108, એ 81 અને 108 આ બંનેના મારે ગુણોત્તર મેળવવાનો છે। તો મને ખબર છે 9/9 કેટલા થશે? 81, અને 12/9 જવાબ આવશે મને 108। 9/9 કેન્સલ, 9 અને 12 વધ્યા તો 3/9 થાય અને 3/12 થાય, ફરીથી 3/3 કેન્સલ તો કેટલા જવાબ આવશે મને? 3/4। ગુણોત્તર કયો છે? 3/4। કેટલો ગુણોત્તર જવાબ આવશે મને? 3/4 જેટલો। તેવી જ રીતે 98 અને 63 તમે જાતે કરી શકો છો। ત્યાર પછી છે સી 33 કિલોમીટર અને 121 કિલોમીટર। 33 કિલોમીટર અને 121 કિલોમીટર બંનેના એકમો સરખા હોવા જરૂર છે, બંનેના એકમો કિલોમીટર છે, એટલે ડાયરેક્ટ તેના બંનેના ગુણોત્તર મેળવી શકાય।
11 એટલે 121 11 કે કે ચાલો હવે કોઈ ભાગ પડતા નથી તો ગુણોત્તર જવાબ આવશે મને 3/11 કેટલો જવાબ આવશે 3/11 તો આનો જે પ્રશ્ન નંબર 6 માં પ્રશ્ન નંબર 6 માં જે બી અને ડી છે તે તમારે જાતે પૂર્ણ કરવાનો રહેશે તો પ્રશ્ન નંબર 6 તમારે પૂર્ણ કરો તમારા આજના હોમવર્કમાં છે પ્રશ્ન નંબર 6 પૂર્ણ કરો ત્યાર પછી તમે એસ થી લખી ત્યાર પછી આપણે આગળ જઈએ છીએ પ્રશ્ન નંબર 7 તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે જોઈએ છીએ પ્રશ્ન નંબર 7 તેમાં કહ્યું છે આપણને નીચેનાનો ગુણોત્તર શું ઉપરનાની જેમ જ છે પરંતુ તેમાં આપણે જોઈએ પ્રશ્ન નંબર 1 જુઓ ગુણોત્તર આપેલો છે 30 મિનિટ અને 1.5 કલાકનો બંનેના એકમો મને કેવા હોવા જોઈએ સરખા પરંતુ અહીંયા એકમો સરખા નથી એક મિનિટમાં છે તો એક કલાકમાં છે તો હું બે વસ્તુ કરી શકું મિનિટને કાં તો કલાકમાં ફેરવી દઉં અથવા તો કલાકને હું મિનિટમાં ફેરવી દઉં એક કલાક બરાબર 60 મિનિટ એક કલાક બરાબર કેટલી મિનિટ થશે 60 મિનિટ એક કલાક બરાબર 60 મિનિટ તમારે કેટલી કલાક ફેરવવું છે મિનિટમાં 1.5 કલાક એટલે કે 1.5 કલાક બરાબર કેટલું ચોકડી ગુણાકાર 1.5 ગુણ્યા 60 છેદમાં 1 છેદમાં ન લખું તો પણ ચાલે પણ 1.5 ને હું 15 ના છેદમાં 10 લખી શકું 00 કેન્સલ કેન્સલ અને 15 6 મને જવાબ મળશે 90 15 છંગ મને જવા મળશે 90 તો જો અહીંયા કેટલી મિનિટ મને જવા મળી 90 મિનિટ 1.5 કલાક બરાબર મને જવા મળે છે 90 મિનિટ ચલો બંનેના ગુણોત્તર લો 30 મિનિટ અને 1.5 કલાક 30 મિનિટ અને 1.5 કલાકનો ગુણોત્તર તો થશે 30 ના છેદમાં 90 આ બંને શું થઈ ગયું મિનિટ 00 કેન્સલ અને 3 કેરી 9 તો કેટલા જવાબ મળે છે 1 ના છેદમાં 3 તેથી ગુણોત્તર જવાબ મળે 1/3 બંનેનો કેટલો ગુણોત્તર જવાબ મળે છે 1/3 જેટલો ગુણોત્તર જવાબ મળે છે ત્યાર પછી આપણે જોઈએ છીએ બી એક્ઝેક્ટ આને જેટલું છે આને જેવું જ છે 40 સેમી બરાબર કહેવામાં આવ્યો છે 1.5 મીટર 1.5 મીટર 1 મીટર બરાબર 100 સેમી 1.5 મીટર બરાબર કેટલા થશે 150 સેમી ત્યાર પછી કહેવામાં આવ્યો છે સી 55 પૈસા અને 1 રૂપિયો 55 પૈસા અને 1 રૂપિયો ચલો 1 રૂપિયા બરાબર કેટલા પૈસા થશે 60 પૈસા તો બંનેનો ગુણોત્તર તમે મેળવી શકો છો ત્યાર પછી આવે છે ડી 500 મિલી બરાબર 500 મિલી અને 1 લીટર 2 લીટર 500 મિલી અને 2 લીટર તો જો વિદ્યાર્થી મિત્રો 1 લીટરમાં કેટલા મિલી આવશે 1000 મિલી 1 લીટર બરાબર 1000 મિલી તો મારે તો 2 લીટરમાં મેળવવાના છે તો 2 લીટરમાં કેટલા થશે 2000 મિલી કેટલા જવાબ મળશે મને 2000 મિલી તો આ બંનેના ગુણોત્તર લેલો તો શું મળશે મને ગુણોત્તર 500 ના છેદમાં 2000 0 0 ઉડી ગયા 5 6 20 શું જવાબ છે 20 એટલે 5 6 20 5 5 કેન્સલ નીચે જવાબ મળે છે મને 4 ઉપર કાઈ નહીં તો શું હોય 1 હોય તો ગુણોત્તર જવાબ મળશે મને 1/4 કેટલો ગુણોત્તર જવાબ મળશે મને 1/4 તો એ અને ડી મેં કરાવ્યા બી અને સી કેવી રીતે કરવાના છે એની મેં તમને હિંટ આપી દીધી છે તો પ્રશ્ન નંબર 7 પણ તમારે ઘરેથી પૂર્ણ કરવાનો રહેશે અહીંયા સુધી તમે લખી લો ત્યાર પછી આપણે જોઈએ છીએ પ્રશ્ન નંબર 8 પ્રશ્ન નંબર 8 માં આપણને કહ્યું છે કે એક વર્ષમાં સીમા 150,000 રૂપિયા કમાય છે અને 50,000 ની બચત કરે છે ચલો સીમા કેટલા રૂપિયા કમાય છે 150,000 રૂપિયા તે કમાય છે અને બચત કરે છે તે 50,000 રૂપિયા ની 50,000 રૂપિયા ની તે પછી બચત કરે છે તો ખર્ચ કેટલા કરતી હશે 1,00,000 રૂપિયા કેટલા રૂપિયા ખર્ચ કરતી હશે તે 1,00,000 રૂપિયા ખબર પડી જાય ને બચત એટલી કે દેવાની બાદબાકી કરો કુલ પૈસામાંથી તો ખર્ચ કરેલા પૈસાની આપણને ખબર પડી છે તો ગુણોત્તર શોધવાનો છે નીચેનાના વાસ્તવિક તો કે સીમા કમાય છે તે રકમ અને બચત કરે છે તે રકમનો ગુણોત્તર શોધો જે રકમ કમાય છે તે રકમનો અને બચત કરે છે તે રકમનો ગુણોત્તર
15 અને 5 એકા 5 5 5 જોડી જાય કેટલા બચે 3 ના છેદ માં આવી એટલે 3 છે 1 તો પહેલાનો ગુણોત્તર મળશે મને 3 છે 1 ત્યાર પછી છે બી તેણે બચાવેલ રકમ અને ખર્ચ કરેલ રકમનો ગુણોત્તર બચાવેલ રકમ અને ખર્ચ કરેલ રકમનો ગુણોત્તર તો બચત કરેલી રકમ કેટલી છે 50000 જ્યારે ખર્ચ કરેલી રકમ છે 1 લાખ તો આપણે 0 0 નીચે છે કેટલા 0 છે 4 0 ઉપર નીચે ઉપર 5 એટલે કે 5 એક 5 અને 10 એટલે 5 2 10 5 5 જોડી ગયા મને જવાબ મળે 1 ના છેદમાં 2 એટલે ગુણોત્તર જવાબ મળશે 1/2 ત્યાર પછી આપણે જોઈએ છીએ પ્રશ્ન નંબર 9 પ્રશ્ન નંબર 9 માં કહે છે 3300 વિદ્યાર્થીઓની શાળામાં 102 શિક્ષકો છે ચલો પ્રશ્ન નંબર 9 કુલ વિદ્યાર્થીઓ છે આપણી પાસે 3300 અને શિક્ષકો છે 102 શિક્ષકોની સંખ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો જો વિદ્યાર્થી તો આપણને શિક્ષકોની સંખ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર મેળવવાનું કહે છે તેથી શિક્ષકો ઉપર અંશમાં અને વિદ્યાર્થીઓ છેદમાં ચલો આ બંનેનો આપણે ગુણોત્તર મેળવવાનો છે સૌપ્રથમ 102 ને હું 2 વડે ભાગી શકું એટલે કેટલા આવશે 51 અને 17 તેરી 51 ને 51 દુ 102 ત્યાર પછી 3300 3300 ને 11 તેરી 33 ગુણ્યા 100 લખાશે 100 એટલે 50 દુ 100 ચલો 2 2 કેન્સલ 3 3 કેન્સલ શું વધ્યું મારી પાસે 17 અને છેદમાં 11 50 55 અને 1 0 એટલે 550 તો બંનેનો ગુણોત્તર મને જવાબ મળશે 17/550 બંનેનો ગુણોત્તર મને જવાબ મળશે 17/550 વિદ્યાર્થી મિત્રો દાખલો ગણતરી વખતે એની રીતની સાથે સાથે ગણતરી કેવી રીતે કરવી એ પણ તમને આવડવી જોઈએ તેના ભાગ કેવી રીતે પાડવા એ પણ આપણને ખબર પડવી જોઈએ 3300 નો શું કર્યું 33 ગુણ્યા 2 થી થાય એટલે 100 લખાશે 33 ગુણ્યા 100 સૌપ્રથમ 33 ના ભાગ પડ્યા ત્યાર પછી મેં 100 ના ભાગ પાડી દીધા 102 નો મેં સૌપ્રથમ તેને 2 વડે ભાગ્યો તો મને જવાબ મળે 51 તો કેટલા થાય 102 51 ના પાછા ભાગ પડે તો મને જવાબ મળે 70 તેરી 51 તો એ 70 ગુણ્યા 3 એટલે 51 51 દુ 102 ત્યાર પછી આપણે જોઈએ છે પ્રશ્ન નંબર 10 એક કોલેજના 4320 વિદ્યાર્થીઓમાંથી કુલ વિદ્યાર્થી કેટલા છે આપણી પાસે 4320 એટલે કે 4320 તેમાંથી છોકરીઓ છે 2300 એટલે કે 2300 છોકરીઓ છે તો બાકીના કેટલા છોકરા કેટલા વધશે 4320 માંથી 2300 ને બાદ કરું 0 માંથી 0 છે તો 0 બે માંથી 0 છે તો 2 3 માંથી 3 છે તો 0 અને 4 માંથી 2 છે તો 2 તો કુલ 2020 છોકરાઓ હશે તો નીચેના ગુણોત્તર મેળવવાનું છે તેમાં બે છોકરીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા છોકરીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા ત્યાર પછી છે બી છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યા ચલો બંનેનો ગુણોત્તર કરીએ છોકરી છે છોકરીઓ છે મારી પાસે 2300 જ્યારે કુલ વિદ્યાર્થીઓ 4320 0 0 ઉપર જાય ચલો 23 તો આપણે 2530 નો 230 માં આપણે ગુણા ભાગ પાડીએ તો 23 ગુણ્યા 10 થશે 23 ગુણ્યા 10 10 ના ભાગ પાડો તો 5 ગુણ્યા 2 એટલે 10 થઈ જશે ત્યાર પછી જુઓ 4432 નો આપણે ભાગ પાડીએ તો 2 વડે નો ભાગ પાડો તો 432 નો 2 વડે ભાગ પાડો તો 2 2 4 2 1 2 1 વચ્ચે અહીંયા આવશે એટલે 12 એટલે 2 6 12 થશે બરાબર 216 ગુણ્યા 2 કરો તો મને કેટલા જવાબ મળે 432 હવે જો 216 છે તેનો 23 વડે પણ ભાગ આપણે પાડી શકીએ ખરા તો કે તેનો આપણે 23 વડે કોઈ ભાગ પાડી શકીએ કે અથવા તો આપણે આગળ પાછળ આપણે તેનો કે ભાગ 2 વડે નહીં આવી જાય 5 વડે તેનો ભાગ પડશે નહીં તો 23 ના ઘડિયામાં શું આપણને તો 216 જવાબ મળે છે
તો જોઈએ આપણે 23 ના ઘડિયાળમાં આપણને કોઈ જગ્યાએ 216 જોવા મળે છે કે નહીં. ચાલો તો 216 ને હું પહેલા 23 વડે ભાગી દઉં. તો મેં જો 23 ના ભાગ ચલાવ મને કોઈ ભાગ જોવા મળશે નહીં. તેથી આપણે હવે શું કરીએ, આને એ સિટીઝનનો જ લખી દઈએ. આપણને ગુણોત્તર જોવા મળશે 23 પંચા કેટલા વાર ફરીથી મને જોવા મળશે 5 તેરી 15 એ 5 નો બધી પૈડી એ
So
તો પ્રમાણ એટલે શું તો કે બે
ઘણા જોવા મળે તેને પ્રમાણ કહેવાય છે તો આવતી કાલે આપણે પ્રમાણ વિશે શીખવાના છે તે પહેલા તમને ગુણોત્તર સરખી રીતે આવડવું જોઈએ તો સાહિત્ય બાર પર એક સુધી સૌ બધાએ પોતાની નોટબુક કમ્પ્લીટ કરવી અને હવે આપણે જોવાના છે નેક્સ્ટ લેક્ચરથી પ્રમાણ તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આવતા લેક્ચરમાં જોઈએ પ્રમાણ સાથે નમસ્તે